હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું 1 ચમચી ઘીમાંથી આપણે ઘી નાખીને કાજુ શેકીને એક સરસ મજાનું શાક બનાવીને તૈયાર કરવાના છે। ઘરે જો શાક ના પડ્યું હોય અને વિચારતા હોય કે હવે કયું શાક કરવું, તો મિત્રો આ પરફેક્ટ શાક છે। કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ આપણે આ શાક જે છે બનાવીને તૈયાર કરીશું। તો આ શાક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા આગળ 8 થી 10 લસણની કળી લીધી છે। એની અંદર આપણે નાખી દઈશું લાલ મરચું, એટલે કે આપણે અહીંયા આગળ લસણની ચટણી સૂકી બનાવીને તૈયાર કરવાની છે। આ ચટણી નાખવાથી આ જે શાક બનાવીશું એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે મિત્રો। તો આ રીતે લસણ અને મરચું નાખીને આપણે વાટી લેવાનું છે અને આ રીતની આપણે લસણની પેસ્ટ એટલે કે લસણની જે ચટણી છે એ તૈયાર કરી લેવાની છે। આ ચટણીથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। કોઈ પણ શાકમાં તમે આ ચટણી નાખશો તો બધા જ શાકમાં સરસ ટેસ્ટ આવે છે, કાઠિયાવાડી કોઈ પણ શાક હોય મિત્રો। હવે આપણે એક મસાલા પેસ્ટ બનીને તૈયાર કરવાની છે। તો 1 ચમચી આપણે લસણની ચટણી જે બનાવીને તૈયાર કરી હતી એ અને 1 ચમચી બેસન નાખી દઈશું। પછી આપણે અડધી ચમચી મરચું નાખીશું અને પિંચ હળદર નાખી દઈશું। 1.5 ચમચી એમાં આપણે નાખીશું ધાણા જીરું પાવડર અને 1 ચમચી નાખીશું ગરમ મસાલો અને પાણી નાખીને આને આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું મિત્રો। આ જે આપણે મસાલા પેસ્ટ બનાવી છે આ પેસ્ટ મિત્રો તમે પંજાબી શાકમાં પણ તમે ઉપયોગ કરી શકો છો, કારણ કે આ જે પેસ્ટ છે આની અંદર બધા જ મસાલા આવી જાય છે અને આ પેસ્ટથી તમે કોઈ પણ શાકને પણ બનાવીને તૈયાર કરી શકો છો। કોઈ પણ કાંઠિયાવાળું શાક જે હોય બનાવીએ છીએ મિત્રો, તો આ રીતે તમે બનાવશો તો પરફેક્ટ બનાવશે આ મસાલા પેસ્ટ નાખીને। હવે મિત્રો મેં અહીંયા આગળ કાજુ લીધા છે, તો આ કાજુ જે છે એ ટુકડા કાજુ જે મેં મિત્રો લીધેલા છે। તમારી પાસે આખા કાજુ હોય તો એને પણ ટુકડા કરી શકો છો। હવે આ કાજુને આપણે અહીંયા આગળ સાંતળી દેવાના છે, તો ધ્યાન રાખવાનું છે મિત્રો। અહીંયા આગળ મેં 1.5 ચમચી ઘી લીધું છે અને ઘીમાં જ કાજુને સાંતળવા, એ વાત ધ્યાન રાખવી મિત્રો। અને કાજુને સાંતળી લઈશું। એનું જે કલર છે એ થોડો એકદમ લાલ જેવો ના થઈ જાય ત્યાં સુધી કાજુને આપણે સાંતળી લઈશું। વધારે નથી સાંતળવાનું મિત્રો, કારણ કે આપણે જો હાઈ ફ્લેમ રાખશો તમે ગેસની તો કાજુ જે છે એ વધારે પડતા શેકાઈ જશે। આપણે મીડિયમ ગેસ રાખીને એને બિલકુલ તમે જોઈ શકશો કે ઉપરની જે લેયર છે કાજુની એકદમ લાલ થઈ જાય, બસ એવી રીતે આપણે ક્રિસ્પી કરવાના છે। બહુ એને મતલબ બળી જાય એવા નથી કરવાના। જો આ રીતે થોડા લાલ પડી જાય એટલે આપણે પ્લેટમાં નીકાળી લેવાના છે। તો મેં કાજુને પ્લેટમાં નીકાળી લીધા છે। હવે એ જ કઢાઈની અંદર મેં અહીંયા આગળ 3 થી 4 ચમચી તેલ લીધેલું છે મિત્રો। તેલ નાખવું મિત્રો ઓપ્શનલ છે, તમે પૂરા ઘીમાં પણ બનાવી શકો છો અથવા તો અડધું ઘી અડધા તેલમાં પણ બનાવી શકો છો। હવે આપણે એમાં નાખીશું જીરું અને થોડો અજમો। અજમો મિત્રો ઓપ્શનલ છે, તમે કાંઠિયા જે કાજુ હોય અજમાવાળા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો। હવે એમાં નાખીશું આદુ અને મરચાંની પેસ્ટ। આદુ અને મરચાંની પેસ્ટ મિત્રો મેં વાટીને લીધેલી છે। હવે આપણે એના હિંગ નાખી દઈશું પિંચ અને એને મિક્સ કરી લઈશું। આ સ્ટેજ પર તમારું ગેસની ફ્લેમ છે એકદમ લો હોવી જરૂરી છે। હવે મેં અહીંયા આગળ ડુંગળી કટ કરીને રાખી હતી એકદમ ઝીણી ચોપ કરીને, બસ એ એની અંદર નાખી દેવાની છે। અને જે આ ડુંગળી છે એ ડુંગળી મિત્રો તમે પેસ્ટ કરીને પણ ઘણા લોકો નાખતા હોય છે, પણ મિત્રો એક વાત ખાસ ધ્યાન રાખવું કે ટામેટાની પેસ્ટ હોય કે ડુંગળીની પેસ્ટ હોય, બેમાંથી એકની પેસ્ટ કરશો તો એનો ટેસ્ટ જે છે એ વધારે સારો આવશે। એટલે મેં અહીંયા આગળ ડુંગળી કાપીને નાખી છે અને ટામેટાની પ્યુરે નાખી છે। આ 3 ટામેટાની મેં પ્યુરે નાખેલી છે, અથવા તો તમે કટ કરીને પણ નાખી શકો છો ટામેટા, પણ એને તમારે વધારે 5 થી 10 મિનિટ પકવવા પડશે, મતલબ તેને શેકવા વધારે પડશે, મતલબ જે ગ્રેવી છે એને શેકવી પડશે। એટલે તમે એક વસ્તુ તમે પેસ્ટ કરીને લેશો તો ચાલે છે। તો આ રીતે મેં ડુંગળી કાપીને લીધી છે અને ટામેટાની ગ્રેવી કરી છે। ઘણા લોકો શું કરતા હોય છે, ટામેટા અને ડુંગળી બેવની ગ્રેવી કરી દેતા હોય છે, પણ એનો ટેસ્ટ મિત્રો સારો નહીં લાગે અને ટેક્સચર પણ સારું નહીં આવે। હવે આપણે આ પેસ્ટ જે છે થોડીક સાંતળી દીધી છે અને ઢાંકીને 5 મિનિટથી 10 મિનિટ રહેવા દેવાની છે, જેથી આ આપણી ડુંગળી છે એ પણ સ્ટીમ થઈ જાય અને પેસ્ટ પણ સરસ રીતે બફાઈ જાય। તો તમે જોઈ શકો
શકો છો મિત્રો કે પાણી બધું જ બળી ગયું છે ટામેટાની ગ્રેવીનું. હવે આપણે જે મસાલા પેસ્ટ બનાવીને તૈયાર કરેલી છે એ પેસ્ટને આમાં નાખી દેવાની છે. બધી જ પેસ્ટ મેં નાખેલી છે મિત્રો. આ મસાલાની અંદર લમ્સ બિલકુલ ના રહેવા જોઈએ. જ્યારે તમે પેસ્ટ બનાવશો ત્યારે તમારે સરસ રીતે મિક્સ કરી લેવાના છે બધા જ મસાલાને. અને મિત્રો તમે જોઈ શકો છો કારણ કે આની અંદર મેં બેસન નાખ્યું છે તો આપણી જે ગ્રેવી બનશે તો એકદમ થીક બનશે, એના કારણે જ થીક બનશે. તો અહીં આગળ બેસન નાખવું જરૂરી છે. બેસન જો તમે નહીં નાખો તો ગ્રેવી તમારી એકદમ પાતળી બનશે. અને આમાં તમે જોઈ શકો છો ધીરે ધીરે જેમ જેમ શેકાશે ગ્રેવી એમ એમ એનું ટેક્સચર જે છે એ થોડું ઘટ્ટ થતું જશે. બસ આ કારણ છે કે કારણ કે આપણે એની અંદર બેસન નાખવાનું છે. અને સ્વાદ પ્રમાણે મેં અહીં આગળ મીઠું નાખી દીધું છે. અને મીઠું નાખીને આપણે જે પેસ્ટ છે એને બરોબર રીતે મિક્સ કરી લઈએ. અને મિત્રો આ જ એક શાક છે મિત્રો, કાજુ ગાંઠિયાનું શાક બનાવી રહી છું. તો તમારી પાસે કોઈ સ્ટેજ પર તમારી પાસે શાકભાજી ના હોય તો તમે આ જે શાક છે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. બધાને જ ગમશે એ મારી ગેરંટી છે. હવે આપણે આની અંદર કાજુ નાખી દેવાના છે જે શેકીને રાખ્યા હતા એ. તો કાજુ નાખ્યા પછી મિત્રો તમે કટકી કાજુનો મેં ઉપયોગ કર્યો છે. તમારે વધારે માત્રામાં કે ઓછી માત્રા કાજુની કરવી હોય તો તમે કરી શકો છો. હવે જે કાજુ નાખ્યા પછી ગ્રેવી સાંતળી લેવાની થોડી અને પછી આપણે એની અંદર પાણી નાખવાનું છે. મેં અહીંયા આગળ 1 કપ અહીંયા અત્યારે પાણી નાખ્યું છે. એટલે એક નાનો ગ્લાસ અહીંયા આગળ પાણી નાખેલું છે. અને પાણી નાખવામાં ખૂબ ધ્યાન રાખવાનું છે મિત્રો, બહુ પાતળી ગ્રેવી ના થવી જોઈએ આપણી. અને તમે જોઈ શકો છો મને હજુ પણ આ ગ્રેવી જે છે એ થોડી જાડી લાગતી હતી. તો મિત્રો પાછળથી મેં અડધો ગ્લાસ પાણી વધારે પણ નાખ્યું હતું. એટલે મેં ટોટલ અહીંયા આગળ 1.5 કપ પાણીનો ઉપયોગ કરેલો છે. તો ખાસ ધ્યાન રાખવાનું મિત્રો કે તમારે વાણી જે ગ્રેવી છે વધારે પાતળી ના થવી જોઈએ. તો તમે જુઓ છો કે મેં પહેલાં એક નાનો ગ્લાસ નાખ્યો ને પછી અડધો ગ્લાસ નાખ્યો. તો પાણીનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે ઉકળવા દેવાનું છે. પછી 5 મિનિટ ઉકાળ્યા પછી આપણે જે ગાંઠિયા જે છે આપણા, મેં અહીંયા આગળ ભાવનગરી ગાંઠિયાનો ઉપયોગ કર્યો છે. તમારી સાઇઝની અંદર મોટા ગાંઠિયાનો ઉપયોગ કરવો હોય તો તમે મોટા ગાંઠિયાનો ઉપયોગ પણ કરી શકો છો. અને મિત્રો અહીંયા આગળ મેં નાના ગાંઠિયાનો ઉપયોગ કર્યો હતો. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે એકદમ નાના ગાંઠિયા લાગ્યા છે. તો પછીથી મેં થોડું ઉકાળી લીધા પછી મને પાતળું લાગતું હતું તો મેં ફરીથી એક અડધી ડીશ જેટલા અહીંયા આગળ ગાંઠિયા નાખ્યા છે. તમે મોટા ગાંઠિયાનો ઉપયોગ પણ કરી શકો છો. એવું નથી કે કોઈ પણ આ જ ગાંઠિયા ઉપયોગ કરવો મિત્રો. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાનું આપણું શાક જે છે કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ બનીને તૈયાર થયું છે. અને આ શાકનું ફ્લેવર તમે મિત્રો યકીન માનો એટલા સરસ આપણું આ શાક બને છે. અને ગરમ ગરમ આ શાકને મેં સર્વ કર્યું છે. આને તમે રોટલા સાથે ખાઓ કે ભાખરી સાથે ખાઓ કે પછી રોટલી સાથે પણ નોર્મલ ખાશો તો પણ બહુ જ સરસ લાગવાનું છે. ઉપરથી તમે ધાણા પણ નાખી શકો છો, પણ મારી પાસે અત્યારે નહોતા તો મેં અહીંયા આગળ કાજુથી સર્વ કર્યું છે શાકને. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણું આજનું કાજુ ગાંઠિયાનું શાક છે એ બનીને તૈયાર છે કાઠિયાવાડી એકદમ સ્વાદ સાથે. તો એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. તમારી પાસે જ્યારે શાક ના હોય ને વિચાર હોય કે હવે હું આજે શું બનાવું તો તમે આ શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અને વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. અને વિડીયો ગમે હોય તો પ્લીઝ પોતાના સર્કલમાં જરૂરથી શેર કરી દેજો.